કહે છે પપ્પા? શું કહે છે? બાર ખાઈ છે અને ખાવાને આપ્યું છે. मेरी बाना नहीं है, मैं क्या बाना था? देखो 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 ઘાસ ખાય છે. ઘાસ लिखा है उसको, वो मेरे को नोच नहीं लगा. આશીર્વાદ કહે છે પપ્પા. चलो એનું ઘર કહે છે હા રે વાત કરે એનો. પીરું હા તારું ઘર કહે છે आशीर्वाद देगा મંકી તારું ઘર કહે છે तो मंदिर मंकी। में उसका क्या करो? મંકી તારું ઘર કહે છે હા તારું ઘર કહે છે તારું ઘર પપ્પા બોલતો નહીં બોલને એમ કે ને એને તારું ઘર મને બતાવી કે તારું ઘર મારી મટાઈ ને તારું ઘર એ પાડ્યો તારું ઘર કહે છે તારું ઘર કહે છે બતાય કઈ છે તારા મંકી મમ્મી હા પ્રિય છે તારાથી. આવી તો અહીંયા